તો ફ્રેન્ડ્સ જુઓ, આ ક્રિસ્પીનેસનો ખરખર અવાજ કેવો સરસ આવે છે. એકદમ ક્રિસ્પી આ સૂજીની કચોરી હું તમને તોડીને પણ બતાવું અંદરથી કેટલી જ્યુસી અને બિલકુલ તેલ નથી ભરાતું. તો જુઓ, આ એકદમ જ્યુસી છે અને તેલ પણ નથી ભરાયું. તો હું દીપા સુપર સહેલિયાથી ચલો જોઈ લઈએ કેવી રીતે બનાવવાનું. મેઇન કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે એ તમને કહી દઉં. એક ગાજર લેવાનું છે છીણેલું, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક નાનો બાઉલ જેટલો કોબીજ એ પણ છીણીને, પા કપ જેટલા એટલે કે પા બાઉલ જેટલી ફણસી લીધી છે એ પણ બોઇલ કરીને, કેપ્સિકમ એક મીડિયમ સાઇઝનું બારીક કાપીને, અને બે બાફેલા બટાકા. બટાકાની છાલ કાઢી લઈ અને સ્મેશ કરવાના રહેશે. આ બધું જ શાકભાજી તમે સિઝન પ્રમાણે તમારી ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. તમે લીલા વટાણા, ડુંગળી, લીલી ડુંગળી, કેપ્સિકમ જે ત્રણેય કલરના માર્કેટમાં અવેલેબલ હોય છે એ ત્રણેય જાતના કેપ્સિકમ પણ તમે નાખી શકો છો. કોથમીર પણ આમાં એડ કરી શકાય. બધું બરાબર મિક્સ કરી બટાકા સ્મેશ કરી એનો સરસ માવો કરી દેવાનો અને બધું જ ભેગું કરી લેવાનું. એનો સરસ માવો બની જશે. પછી એમાં કિચનમાં જે મસાલા હોય એ જ મસાલા નાખવાના છે. બહુ કંઈ ખાસ આમાં નવું નાખવાનું નથી. પ્રમાણસર મીઠું, હળદર, અડધી ચમચી ગરમ મસાલો, પોણી ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. અહીં આપણે નાખવાનું છે આમચૂર પાવડર, થોડો ટેંગી ટેસ્ટ લાગે એટલે. અને આપણે છેલ્લે કાળા મરીનો પાવડર લગભગ 5 ચમચી જેટલો નાખીશું. બધું બરાબર મિક્સ કરી એના નાના નાના બોલ બનાવી લઈશું. એટલે કે આ સ્ટફિંગ માટે આ નાના નાના બોલ બનાવીને આપણે રેડી કરી દેવાના. તો આ રીતે નાના નાના બોલ બનાવી દેવાના જેથી કરીને સ્ટફિંગ કચોરીમાં કરતી વખતે આપણે ઇઝીલી એમાં ફિલ કરી શકીએ. હવે તમને સ્ટફિંગ માટે કેવી રીતે બનાવવાનું એ કહી દઉં. અહીંયા મેઝરિંગ સ્પૂનનો મોટો 1 કપ મેં રવો લીધો છે. અહીંયા બારીક રવો લેવાનો. તમારી પાસે મોટો રવો હોય ને તો મિક્સરમાં ક્રશ કરી નાખવો અને બારીક કરી નાખવાનો. 1 કપ જેટલો રવો હોય તો 2 કપ જેટલું પાણી લેવાનું. પાણીને ગરમ કરવા મૂકી દેવાનું. જે કપનું માપ રવાનું લીધું હોય એ જ કપનું માપ પાણી માટે પણ રાખવાનું. એટલે કે રવા કરતાં ડબલ પાણી લેવાનું. થોડું ગરમ થાય એટલે પ્રમાણસર મીઠું નાખી દેવાનું. અહીં તમે અજમો અને જીરું પણ થોડું થોડું નાખી શકો છો. મેં અવોઇડ કર્યું છે. પાણી વોર્મ થયું એટલે મીઠું અને આ રવો નાખી દેવાનો. સતત હલાવતા જવું જેથી લમ્સ ના પડે. એક સરખી સ્મૂધ કન્સિસ્ટન્સીથી આ રીતે તમારે લોટ તૈયાર કરી લેવાનો. આવી થિકનેસ આવે એટલે કે આવી કન્સિસ્ટન્સી આવે એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો. અને આ જે મિશ્રણ છે એ થોડું વોર્મ હોય ત્યારે જ હાથમાં તેલ લગાવી અને બીજા એક વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું. આ રીતે વોર્મ હોય ત્યારે જ એને બરાબર હાથમાં તેલ લગાવી બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈ અને મસળી લેવું. જો કદાચ એકાદ લમ્સ રહી ગયો હોય તો મસળી અને બરાબર સ્મૂધ આખો એનો લોટ બનાવી લેવાનો. તો આ રીતે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી એને થોડું આ રીતે મસળી લીધું. અને હવે એની નાની નાની પૂરીઓ 2 હથેળીઓ વચ્ચે તેલ લઈ અને બનાવી લઈશું અને એમાં સ્ટફિંગ ફિલ કરી લઈશું. તો આ રીતે હથેળીમાં થોડું તેલ લેવાનું, આંગળીઓ પર થોડું તેલ લગાવી દેવાનું જેથી બિલકુલ ચોંટે ના. અને આ રીતે પૂરીને આ રીતે ફેરવતા જવાનું 2 આંગળીઓ વચ્ચે. અને આ રીતે થોડી પાતળી પૂરી જેવું થઈ જાય એટલે એની અંદર સ્ટફિંગ ફિલ કરી અને આ રીતે એને બોલ બનાવી અને ફ્લેટ કચોરી તૈયાર કરી લેવી. તો આ રીતે મેં 3 કચોરી તૈયાર કરી લીધી. હવે આપણે એને ડીપ ફ્રાય કરવાની રહેશે. તો ડીપ ફ્રાય કરતી વખતે તેલ ખાસ યાદ રાખવાનું, એકદમ હાઈ ટેમ્પરેચર રહે, એકદમ ગરમ કરવાનું અને પછી મીડિયમ હાઈ ફ્લેમ રાખીને જ આપણે એને તળવાની છે. તો જુઓ, આ રીતે કચોરી એકદમ ગરમ તેલ થાય પછી મીડિયમ હાઈ ફ્લેમ રાખી અને એને નાખી દેવાની અને થોડી વારે પલટાવી અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની એને તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે હાઈ ટી એટલે કે ટી ટાઈમ પર તમે બનાવી શકો એઝ અ સ્નેક્સ કે પછી સ્ટાર્ટર તરીકે પણ કોઈ ગેસ્ટ આવે ત્યારે સર્વ કરી શકો. તો આ તૈયાર. થેન્ક યુ ફોર વોચિંગ સુપર સહેલિયા એન્ડ એન્જોય ધીસ સુજી કચોરી.